નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છે નૂડલ્સ, જેના માટેની સામગ્રી મેં લઈ લીધી છે। નૂડલ્સ મેં બાફી લીધા છે, કેપ્સિકમ 3 કલરના લઈ લીધા છે, ટમેટાના ટુકડા, ડુંગળીના ટુકડા તમે જોઈ શકો છો। આ રેડીમેડ મળે છે તે સોસ છે, મરી પાવડર છે, આદુ અને લસણના ટુકડા છે, અને નૂડલ્સ મસાલો। એક કડાઈમાં આપણે તેલ એડ કરશું। તેલ એડ કર્યા બાદ આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું। ગેસની ફ્લેમ તેલ થઈ જાય ત્યારબાદ આપણે ધીમી કરી નાખશું। એક પછી એક બધી વસ્તુ એમાં એડ કરી દેવાની છે। અહીંયા બધી વસ્તુને એકદમ ઓવરકુક નથી કરવાનું, એના માટે થઈને મેં બધી વસ્તુ એડ કરી દીધી છે। બધી વસ્તુને સરસ રીતે તેલ સાથે મિક્સ કરી લેશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। મીઠું એડ કર્યા બાદ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને મીઠાનો સ્વાદ છે બધામાં સરસ રીતે બેસી જાય। ત્યારબાદ આપણે લસણ અને આદુના ટુકડા કરેલા છે, પેસ્ટ બનાવેલી નથી, એને એડ કરશું। રેડ ચીલી સોસ જે રેડી જ આવેલો છે એની સાથે એને એડ કરશું। ટમેટા સોસ છે એને પણ એડ કરી દઈએ। લાસ્ટમાં આપણે સોયા સોસ એડ કરશું। ત્રણેય સોસ એડ કર્યા બાદ આપણે મરી પાવડર છે એને એડ કરવાનું છે। બધા સોસ અને મરી પાવડર છે એને મિક્સ કરી લેશું। ત્યારબાદ આપણે તપકીના લોટની સ્લરી બનાવેલી છે એને એડ કરી દઈએ। 1 ચમચી જેટલો તપકીનો લોટ લીધો હતો, એની અંદર પાણી એડ કરેલું હતું, મિક્સ કરીને અંદર એડ કરશું, જેથી કરીને આપણા નૂડલ્સ છે એકદમ સરસ બને। લાસ્ટમાં આપણે નૂડલ્સ છે એ એડ કરી દઈશું। નૂડલ્સ મેં પહેલાથી જ બાફેલા હતા। બાફવા માટે મેં એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરેલું હતું અને ગરમ પાણીમાં થોડું મીઠું એડ કરીને બાફેલા છે। જ્યારે નૂડલ્સ બફાઈ જાય ત્યારબાદ આપણે ઠંડા પાણીએ ધોઈ લેવાના છે, જેથી કરીને નૂડલ્સ છૂટા છૂટા રહે, એકબીજા સાથે ચીપકે નહીં। નૂડલ્સ એડ કર્યા બાદ આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। હવે આપણે થોડો એને કલર આપી દઈએ। હળદર પાવડર છે અડધી ટેબલ સ્પૂન, લાલ મરચું પાવડર છે અડધી ટેબલ સ્પૂન, બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને નૂડલ્સનો કલર એકદમ સરસ આવે। લાસ્ટમાં આપણે નૂડલ્સ મસાલો છે એ એડ કરી દઈશું। ત્રણે 3 કલરના કેપ્સિકમ મરચાં છે એ પણ એડ કરેલા છે, જેથી કરીને નૂડલ્સ ખાવાની ખૂબ જ મજા આવશે। નૂડલ્સ આપણા બનીને રેડી થઈ ગયા છે। હવે આપણે એને સર્વ કરી લઈશું। એક પ્લેટમાં આપણે નૂડલ્સને એડ કરશું।
આપણા ટેસ્ટી અને સ્પાઇસી એવા નૂડલ્સ બનીને રેડી થઈ ગયા છે. આપણે 3 કલરના પેપ્સિકમથી આપણે એને ગાર્નિશિંગ કરેલા છે. મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.